ક્રિસમસ ટ્રી દોરવા માટે સૌથી પહેલા કલર 1 ગ્રીન લઈ લઈએ, કલર 2 છે ગ્રીન લઈ, ત્યારબાદ ત્રિકોણ લઈ, જેવડું ટ્રી આવી રીતે દોરાઈ જાય ત્યાં રેક્ટેંગલ શેપ આપણે કોફી કલર, ત્યારબાદ આપણે સ્ટાર લઈ લેશું, કલર લઈ લઈએ, કલર 1 અને કલર 2 અને વચ્ચે સાઈડમાં આવી રીતે મૂકવાનું. ત્યારબાદ એર બ્રશ લઈ લેશું, બ્રશ ઉપર ગમતો કલર અને આવી રીતે અલગ અલગ ટપકા કરી લેશું. ત્યારબાદ લાઈન શેપ ઉપર કરી ક્લિક અને ગમતો કલર લઈ રીતે બનાવી. થેન્ક યુ.